સ્વાગત છે તમારું બધાનું. લેવલ 2 આપણે 14મું ચેપ્ટર બાકી હતું સેકન્ડ પાર્ટનું. તો આપણે ચાલુ કરતા પહેલા બ્લેસિંગ્સ લઈશું શ્રી શ્રી રાધા ગોવિંદ ઇસ્કોન બેંગ્લોર કુલાઈના. બરાબર, આપણે બ્લેસિંગ્સ અને ગઈકાલે બહુ સરસ સેલિબ્રેશન. આપણે મંગલાચરણ થી ચાલુ કરીશું. જ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्रीगुरुवे नमः. श्रीचैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं. वन्देऽहं श्रीयुतपदकमलं श्रीगुरून् वैष्णवांश्च. श्रीरूपं साग्रजातं सगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्य देवं श्रीराधा कृष्णपादान् सहगण ललिता श्रीविशाखान्वितांश्च. हे कृष्ण करुणा सिन्धु दीनबन्धु जगत्पते गोपेश गोपिकान्त राधाकान्त नमस्तुते. तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते नमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यैव च पतितानां वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव की जय श्री प्रभुपाद. नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिनिति नामिने. नमस्ते सरस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे. जयो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे. हरे कृष्ण. બહુ દિવસની ગેપ પડી ગઈ, 3-4 દિવસની. હા પ્રભુ. આપણે જસ્ટ રિવિઝન બી કરી લઈશું. આગળ પાર્ટ 1 માં આપણે શું જોયું હતું? ચેપ્ટર 14 નામ જે છે પ્રકૃતિના 3 ગુણો. બરાબર, તો બહુ ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર છે. આપણે જે આ બધા અત્યારે જ્ઞાન યોગના ચેપ્ટરો ચાલી રહ્યા છે 7 થી લઈને 12 સુધી. બરાબર, અરે 7 થી લઈને 12 સોરી, એ તો ભક્તિ યોગના હતા. અને 13 થી લઈને 18 એબ્સન્ટ માઇન્ડ જ છે. 13 થી 18 ત્રીજો પાર્ટ છે જ્ઞાન યોગ. હા, તો એ હવે જ્ઞાન યોગ આપણે 13 માંથી ચાલુ કર્યું છે. બરાબર, તો આપણે એ પણ જોયું હતું કે ભક્તિ તો ઇમ્પોર્ટન્ટ આપણે જે 6 ચેપ્ટર આપી દીધા હતા શ્રીલ પ્રભુપાદ અને ભગવદ ગીતા શ્રી આપણે ભગવાન કૃષ્ણએ 6 ઇમ્પોર્ટન્ટ પાર્ટ કહી દીધું. તો પછી જ્ઞાન ના બાકી કેમ રાખેલા હતા? તો આપણે જોયું કે કર્મયોગ થી આપણે ભક્તિ એચીવ કરી શકીએ. સેમ વે આપણે જ્ઞાનથી નોલેજ પણ હોવું જોઈએ. ભક્તિ આપણે એચીવ કરવું હોય અને સ્પિરિચ્યુઅલ લાઈફની અંદર આપણે પ્રોગ્રેસ કરવો હોય તો આપણને નોલેજ પણ હોવું જોઈએ. શું કરવું, શું નહીં કરવું, અને કેવી રીતે આપણે મતલબ સ્પિરિચ્યુઅલાઇઝ કરી શકીએ, જે કર્મોને કરી શકીએ એવી રીતે ટ્રુ નોલેજ પણ હોવું જોઈએ. તો આ બધા જે અધ્યાયો છે એ બધા રિયલી નોલેજ જ્ઞાન વિશે છે. તો આપણે 13મો અધ્યાય આપણે જોયો હતો. બરાબર, 13મો અધ્યાયનું નામ શું હતું? હરે કૃષ્ણ. હા પ્રભુજી. હા, એ અર્જુને 6 પ્રશ્ન પૂછેલા ને, પ્રકૃતિ, પુરુષ અને અથવા ક્ષેત્રજ્ઞ વિભાગ પણ કહીએ, અને પ્રકૃતિ, પુરુષ અને બરાબર. હા પ્રભુ. હા, તો એમાં જે અર્જુને
6 પ્રશ્ન પૂછેલા અને એના બધા જવાબ આપેલા હતા ભગવાને. અને છેલ્લે જ્ઞાન ચક્ષુ એટલે કે નોલેજ ની દ્રષ્ટિ, એટલે આપણે જે કીધું ને કે નોલેજ હોવું જોઈએ તો જ આપણે ભક્તિની અંદર પ્રોગ્રેસ કરી શકીએ. તો એ જ્ઞાન ચક્ષુ શું હતું એ પણ આપણે 13મા અધ્યાયની અંદર 27 થી 35 ના શ્લોકની અંદર આપણે કવર કર્યું હતું. બરાબર. ક્ષેત્રજ્ઞ આપણે જોયું હતું એક લોકલાઇઝ શરીર, જે આપણું જે શરીર છે એના વિશે ખાલી આપણે જાણીએ છીએ, ત્યારે ભગવાન જે છે ક્ષેત્રજ્ઞ એ આપણા શરીરને તો જાણે છે, પરંતુ એ બધાના શરીરના કણની અંદર શું થઈ રહ્યું છે બધું પણ જાણે છે. એટલે યુનિવર્સલ એ ક્ષેત્રજ્ઞ કહેવાય. પછી આપણે ઇમ્પોર્ટન્ટ જોયું હતું જ્ઞાનની પ્રોસેસ, જે 20 ગુણો હતા ને જ્ઞાન અચીવ કરવા માટે જે હતા એ પણ આપણે જોયા હતા. 8 થી લઈને 13.13 થી લઈને 19 એની અંદર જ્ઞાનનો ઉદ્દેશ અને એની જે પ્રોસેસ જે હતી એ પણ આપણે જોયું. બરાબર. તો આપણે 13મા ચેપ્ટરનું તો વાંધો નહીં, પણ 14મું ચેપ્ટર પછી આપણે ઇમ્પોર્ટન્ટ જે હતા 3 ડુઅર્સ, 3 કર્તાઓ. એક તો શું? એક તો આત્મા. બરાબર. તો આત્મા એ શું કરે? ડિઝાયર કરે, ઈચ્છા કરે. મતલબ આપણે જે ઈચ્છા કરી ને એટલે તો આપણે અહીંયા ભૌતિક જગતમાં આવવું પડ્યું. આપણે શેની ઈચ્છા કરી? આપણે ભોગ ભોગવવાની ઈચ્છા કરી. બરાબર. અને કંટ્રોલ કરવાની. જેવી રીતે ત્યાં ગોલોકાની અંદર કેવું સુપ્રીમ પર્સન ભગવાન કૃષ્ણ અને બધા એના સેવક, બધા એના દાસ, બરાબર, બધા એની સેવામાં લાગેલા હતા. તો એમનું જોઈને પછી આપણે એનાથી એનવી અમુક લોકોને આવે ને કે મારે પણ ભોગવવું છે, મારે પણ કંટ્રોલ કરવું છે, મારે બી સુપ્રીમ થવું છે. તો એના માટે પછી એ ભગવાનથી ખોટાથી ને એ એટલે પછી ભગવાન કહ્યું કે તારે એન્જોય કરવું છે, તો એના માટે પછી આ ભૌતિક જગતનું સર્જન થયું હતું. અને કેવી રીતે થયું એ પણ આપણે બધું ગોલકા ચાર્ટની અંદર આપણે જે રીતે થાય છે, બરાબર, એક્સપાન્શન પહેલા કૃષ્ણમાંથી બલરામમાંથી પછી ફર્સ્ટ ચતુર્યુ એક્સપાન્શન થાય, સંકર્ષણ, વાસુદેવ સંકર્ષણ, અનિરુદ્ધ અને પ્રદ્યુમન, પછી અગેન સંકર્ષણમાંથી લોર્ડ નારાયણ થાય, અને પછી એની અંદરથી પાછું સેકન્ડ એ જે સંકર્ષણમાંથી અગેન પાછું દ્વિતીય એક્સપાન્શન થાય, અને લાસ્ટલી એને સેકન્ડ સંકર્ષણમાંથી મહાવિષ્ણુ પ્રગટ થાય છે. મહાવિષ્ણુ જે પેલા કોઝલ ઓશન એટલે જે કારણ સાગર કે કારણ સાગર ની અંદર પોડેલા હોય, અને એમાં એના જેવું એ કરે, એક્સેલ કરે, મતલબ શ્વાસ બહાર કાઢે, અસંખ્ય યુનિવર્સોનું મતલબ ક્રિએશન થાય. બરાબર. એમાંથી એક યુનિવર્સ ની અંદર સેપરેટ બધા થાય, અને દરેક ની અંદર પછી અગેઇન એની અંદર એ જાય ગર્ભોદક્ષાયી વિષ્ણુ, અને એમાંથી પછી ક્ષીરોદક્ષાયી વિષ્ણુ, અને ગર્ભોદક્ષાયી વિષ્ણુના નાભિ કમળમાંથી જે 14 ભુવન અને ઉપરના ટોપમોસ્ટ જે સૌથી પહેલું ક્રિએશન એ બ્રહ્માજીનું થાય. બરાબર. અને બ્રહ્માજીને પછી બહુ તપશ્ચર્યા કરે, એમને ખબર નથી પડતી કે ફર્સ્ટ જીવ હતો ને, બધું અંધારું, તો શું કરવું ખબર નહીં પડે. પછી એમણે મેડિટેશન, એમને શબ્દ સંભળાયો તપ, એટલે એમને એટલી ખાલી પ્રેરણા મળી કે મારે તપ કરવાનું છે. એમને કેટલા વર્ષો તપ કર્યું, પછી એમને ડાયરેક્ટ ભગવાને એમના હૃદયની અંદર નોલેજ આપ્યું, વેદોનું જ્ઞાન. બરાબર. અને એમને કીધું છે કે હવે તમારે હવે સેકન્ડરી ક્રિએશન એટલે કે બાકીનું જે બધું 14 ભુવનની અંદર 84 લાખ યોનિમાં જે બધા ડિફરન્ટ પશુ પક્ષીઓ અને બધા જે હોય એનું બધાનું સર્જન કરવાનું. અને એમના પાસ્ટ જયારે એન્હિલેશન થયું હતું ત્યારે તે વખતે એમની જે પોઝિશન હતી, એમના જે પ્રીવિયસ જન્મોના કર્મો, એના ઉપરથી પછી જ્યાંથી અટક્યું હોય તે પ્રમાણે પછી એમને નેક્સ્ટ લાઈફ, જેવી રીતે આપણે ઊંઘમાંથી ઉઠીને સવારે ઉઠીએ ને આપણે કેવું ત્યાંથી અટકેલું બધું આપણે યાદ આવી જાય. બરાબર. એ જ સેમ વે ની અંદર જેવું બ્રહ્માનો દિવસ ચાલુ થાય, ઓકે, અને બધું સૃષ્ટિનું સેકન્ડરી ક્રિએશન થાય, એમાં બધું પછી બધા જીવો આવી જાય. તો 3 જીવો છે બેઝિકલી. એક તો આપણે આત્મા થયો, પછી એને જે ઈચ્છાઓ કરેલી હોય એ પ્રમાણે જે કર્મો કર્યા હોય એની બધી ઈચ્છાઓ તો પૂરી નહીં કરે ભગવાન, પરંતુ જે રિયલ પૂરી કરવા જેવી હોય, જે લાયક હોય, એને પછી પરમાત્મા એને સેન્કશન કરે, અને પછી સેન્કશન કરીને પછી પૂરી કરવા માટે જોઈએ ને, બરાબર, શરીર જોઈએ. એ પ્રમાણે જે ઈચ્છાઓ પૂરી આપણે ઈચ્છાઓ આપણે એક્વાયર કરી હોય આપણે થ્રુઆઉટ લાઈફની અંદર, તો જ્યારે મળતી વખતે આપણે જે કોન્શિયસનેસ ની અંદર આપણે દેહ છોડે, એ પછી એ પ્રમાણે પછી આપણને નેક્સ્ટ શરીર મળે, અને એ પ્રમાણે આપણને એ
એ ભોગવવાનું ફેસિલિટી આપવાનું કામ કોણ કરે? પ્રકૃતિના 3 ગુણો છે, સત્વ, રજસ અને તમ, જે આપણે આજે 14મું ચેપ્ટર જે છે એના વિશે, બરાબર. તો આપણે આગળ બી જોયું હતું કે એ જે ત્રણેય પ્રકૃતિના જે ગુણો છે, સત્વ, રજસ અને તમો ગુણ, બરાબર, એ માયાદેવી, બરાબર છે, માયાદેવી નું કોન્સ્ટિટ્યુશન, બરાબર, એનું બંધારણ પ્રમાણે ભૌતિક જગત ચાલાવે છે આખી. જેવી રીતે દરેક દેશનું પોતાનું બંધારણ હોય, જેલનું કાયદો હોય, જેલનો કાયદો કોણ, એનો ઇન્ચાર્જ કોણ હોય, તો જેલર હોય, એ પ્રમાણે જે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન પ્રમાણે બધું ચાલતું હોય. સેમ વે ની અંદર પ્રકૃતિના 3 ગુણોથી આપણે બધા કંટ્રોલ્ડ છે, બરાબર. અને એનાથી ટોપ મોસ્ટ કોણ છે? એક 3 ગુણોને કંટ્રોલ કોણ કરે? તો કે લોર્ડ કૃષ્ણ. તો આગળ બી કીધું ને, મયાધ્યક્ષેણ પ્રકૃતિ, એટલે આ બધી 3 પ્રકૃતિના જે 3 ગુણો છે એ કોની અંડરમાં? મારા અધ્યક્ષતા હેઠળ એ લોકો 3 દેવીઓ જે 3 ગુણો કામ કરે છે, અને એ પ્રમાણે આપણા બધા જીવો એ પ્રમાણે એમના અનુલક્ષીને કામ કરે છે. તો આપણે જોયું હતું બરાબર, આ બધા આપણે એકચ્યુઅલી અડધું ચેપ્ટર આપણે જોયું હતું, પરંતુ જે ભગવાન હવે કહે છે કે પરમ ભૂય પ્રોક્ષ્યામિ જ્ઞાનાનામ જ્ઞાનમ ઉત્તમમ યદ્માત્મા મુનય સર્વે પરામ સિદ્ધિ બતા. તો ભગવાન શું કહે છે? તો કે હવે હું તને સર્વ જ્ઞાનોમાં સર્વશ્રેષ્ઠ જ્ઞાન, કે જે જાણીને મુનિજનો, જે મોટા મોટા ઋષિઓ હતા, મુનિજનો હતા, એ બી પરમ સિદ્ધિ પામ્યા હતા. તો આ એક જ્ઞાન નવ યોગેન્દ્ર જે હતા ને, નવ ઋષિઓ, એ ઋષિઓએ એમને બી એ કરીને એ થયું હતું, બરાબર. તો આ 9 ઋષિઓ પણ હતા, જે હતા ને, કવિ, હવિ, અંતરક્ષી, પીપલાયન, પ્રબુદ્ધ, અવિરોહોત્ર, દ્રાવિડ, ચામસા અને કરભાજન. તો એમણે આગાહી કરેલી છે, ચૈતન્ય મહાપ્રભુના પ્રાકટ્ય વિશેની આગાહી બી એમણે 11મા સ્કંદની અંદર શ્રીમદ ભાગવતમના 5મા ચેપ્ટરમાં 32મા શ્લોકમાં કીધું હતું. શું કીધું હતું? તો કે કૃષ્ણ વર્ણ ત્રિષા કૃષ્ણમ સાંગોપાંગાસ્ત્ર પાર્ષદમ યજ્ઞ સંકીર્તન યજંતી સુમેધા. જે ઇન્ટેલિજન્ટ હશે એ કળિયુગની અંદર સંકીર્તન કરશે, બરાબર. અને આપણને ખબર છે કે જે કર્મનું ફળ, જે મતલબ સતયુગ, દ્વાપરયુગ અને ત્રેતાયુગની અંદર એમના ડિફરન્ટ યુગ ધર્મ હતા. જેવી રીતે કલયુગનું યુગ ધર્મ શું છે? સંકીર્તન છે, બરાબર. સતયુગનું મેડિટેશન એટલે કે ધ્યાન. ત્યાં સતયુગની અંદર 1 લાખ વર્ષની એમની ઉંમર હતી. તો એની અંદરથી લોકો કેટલા વર્ષો 25,000, 30,000, 35,000 વર્ષ તપશ્ચર્યા કરતા હતા, મેડિટેશન કરતા હતા ભગવાનનું. તો એ સતયુગનો યુગ ધર્મ મેડિટેશન હતો. એવી રીતે સેમ વે સતયુગ પછી ત્રેતાયુગ અને દ્વાપર યુગ. ત્રેતાયુગનો યુગ ધર્મ શું હતું? ટેમ્પલ વર્શિપ દ્વાપરનું હતું, મેડિટેશન પહેલાનું હતું, બરાબર. અને કળિયુગનું હતું એ આ સંકીર્તન છે. તો ટેમ્પલ વર્શિપ, મેડિટેશન, અને એટલે તે વખતે આ જે 9 ઋષિઓએ ભાગવતમની અંદર આ આગાહી કરેલી કે કળિયુગની અંદર, જ્યારે જસ્ટ કળિયુગની શરૂઆતની અંદર ચૈતન્ય મહાપ્રભુ આવશે, અને જે કોણ હશે? એ કૃષ્ણ પોતે જ હશે, પરંતુ એમનો વર્ણ સફેદ હશે, મતલબ વ્હાઈટ હશે, ગોલ્ડન. અને એ એમના પાર્ષદો સાથે આવશે, બરાબર. તો અને એ સંકીર્તન ધર્મ પ્રસારિત કરશે. તો એક એ નોલેજ થી શું થાય? તો કે આ જ્ઞાનમાં સ્થિર થવાથી મનુષ્ય મારા જેવા દિવ્ય પ્રકૃતિ પ્રાપ્ત કરી શકે. ભગવાનની દિવ્ય પ્રકૃતિ કેવી છે? સચ્ચિત આનંદ, બરાબર. એમને 3 મૂળની અસર થતી નથી. સત્વગુણ, રજોગુણ અને તમોગુણની અસર એમના પર નથી થતી. એમની બોડી ડિફરન્ટ છે, સચ્ચિત આનંદ. તો જો તમને આ નોલેજ આવી જશે, બરાબર, જે આમને કીધું છે એ પ્રમાણે, તો પછી તમારે એ ભગવાન જેવી દિવ્ય પ્રકૃતિ પ્રાપ્ત થશે. અને આ પ્રમાણે પ્રાપ્ત થાય તો પછી શું થાય? એનાથી સર્જન સમયે એ જન્મ નહીં લેતો અને પ્રલય કાળે વ્યતીત નથી થતા. આપને ખબર છે કે આધ્યાત્મિક જગત જે છે, આધ્યાત્મિક જગતનું પ્રલય કે સર્જન થતું નથી. એ ઓલવેઝ મતલબ ઓલવેઝ એટર્નલ હોય છે, બરાબર. સેમ વે આપણે પણ ભગવાનના દિવ્ય ધામની અંદર જઈ શકીએ.
આપણે આ બધી વસ્તુ ઓલરેડી જોઈ હતી. ઠીક છે. પછી આ આપણું ક્રિએશન આ કઈ રીતે જે કે અહમ બીજ પિતા, બરાબર, ભગવાને કીધું હતું ને કે મમ યોની મહદ બ્રહ્મ, એટલે બધી 84 લાખ યોનીની ડિફરન્ટ જે સ્પીસીસ છે એ બધાનું બીજ ગર્ભદાન કોણ કરે છે? ભગવાન પોતે. જ્યારે ગ્લેન્સિંગ કરીને આખું આપણે લાસ્ટ એપિસોડમાં જોયું હતું કેવી રીતે બધી એજિટેશન થાય અને સત્વગુણ, રજોગુણ, તમોગુણ ની અસર પ્રમાણે પછી બધી પશુઓ બધી સૃષ્ટિનું નિર્માણ થાય. બરાબર. સો ઇન શોર્ટ બધાના પરમ પિતા કોણ છે? લોર્ડ કૃષ્ણ, એટલે મહાવિષ્ણુ, પરંતુ અલ્ટિમેટ અગેન એક્સપાન્શન લોર્ડ કૃષ્ણમાંથી થતું એટલે કૃષ્ણ છે. એ આપણે બ્રહ્મ સંહિતાની અંદર પણ કહે છે ને, ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ આ અનાદિર આદિર ગોવિંદ સર્વ કારણ કારણમ. આ બધી ભૌતિક જગત, આધ્યાત્મિક જગત અને જેટલા બી અનંત બધા બ્રહ્માંડો છે બધાનું સર્વનું કારણ કોણ છે? ભગવાન કૃષ્ણ. બરાબર. જેવી રીતે કોઈ પણ વસ્તુનું ક્રિએશન હોય, જે કોઈ કલાકાર જે હોય ચિત્રકાર દોરે તો પછી એની પાછળ કલાકાર હોય. સેમ વે આ બધું જે સર્જન, સૃષ્ટિનું સર્જન દેખાય. અને આપણે 11મા અધ્યાયની અંદર બી જોયું હતું, બરાબર, ભગવાનના ડિફરન્ટ જે વિરાટ વિશ્વરૂપ દર્શન, પછી 10મા અધ્યાયની અંદર વિભૂતિયોગમાં આપણી બધી ભગવાનની વિભૂતિઓ જોઈ હતી. બરાબર. પછી વિરાટ રૂપ દર્શન જોયું હતું કે આમાં આખું મતલબ બધા ભુવનો ના ડિફરન્ટ લોકો પણ ભગવાનના દર્શન કરી શકેલા અર્જુનની સાથે. અને પછી છેલ્લે અર્જુને થઈને કીધું કે ભાઈ મને હવે તમારું ઓરિજિનલી 400 અને લાસ્ટમાં 200 ફોર્મ બતાવો. સો આ આખું મતલબ ભગવાનની પોઝિશન એકદમ ક્લિયર થઈ ગઈ કે ભગવાન કોણ છે અને આ બધી વસ્તુ ક્રિએશન, પછી ભૌતિક જગતનું ક્રિએશન એ કૃષ્ણમાંથી થતું હોય છે. પછી મેઇન વસ્તુ આપણે આજે આ ચેપ્ટરમાં ફોકસ કરવાનું છે, જે 3 ગુણો છે. જે 3 ગુણોની અંદર ભૌતિક પ્રકૃતિ બેઝિકલી 3 ગુણોની બનેલી છે. તે છે સત્વ, રજો અને તમ. બરાબર. જ્યારે સનાતન જીવ પ્રકૃતિના સંસર્ગમાં આવે છે, જ્યારે જીવ એકલો આત્મા હોય ને, આત્મા એ પ્યોર એટર્નલ હોય છે, એની પોઝિશન ભગવાન જેવી હોય છે. બરાબર. ભગવાનની જે ક્વોલિટી હોય ને સચ્ચિદાનંદ, સેમ વે આત્માની બી ક્વોલિટી સેમ જ છે. ક્વોન્ટિટી વાઇઝ બહુ અણુ છે, નાનકડું છે. જ્યારે ભગવાન જે વિરાટ છે, બરાબર, વિભુ છે, બાકી ક્વોલિટી વાઇઝ સેમ છે. પરંતુ જેવો એ પ્રકૃતિના ગુણોની અસર હેઠળ આવે ને, એટલે પછી એ સંસર્ગમાં આવે, જીવ જેવો સનાતન આના સંસર્ગમાં આવે એટલે પછી એ બધા એક ગુણોથી બદ્ધ થઈ જાય અને પોતાનું ઓરિજિનલ એ એની જે પોઝિશન એ એમાંથી ભૂલી જાય અને કે ને નિત્ય આપણો બદ્ધ જીવ થઈ જાય. મતલબ એ પેલા નિત્ય સિદ્ધ એટલે અથવા તો લિબરેટેડ સોલ હતો, એની જગ્યાએ હવે બદ્ધ જીવ થઈ જાય છે બીકોઝ ઓફ પ્રકૃતિના 3 ગુણોને લીધે. તો આ 3 ગુણોની અસર જેવી રીતે સંપર્કમાં આવે આત્મા, એટલે એ પછી આ રીતે અંદર બધી 84 લાખ યોનિની અંદર ઘૂમ્યા રાખે. બરાબર. તો વસ્તુ હવે એ છે કે આ 3 ગુણો છે, બરાબર, એ આખા દિવસ દરમિયાન એવું નથી કે ભાઈ આપણે જે કોઈ પણ એક ગુણની અંદર હોય છે. 3 ગુણોની અંદર સતત એ ફાઇટ ચાલતી હોય છે. ક્યારેક સત્વગુણ પ્રભાવી હોય, ક્યારેક રજોગુણ પ્રભાવી હોય, ક્યારેક તમસ ગુણ પ્રભાવી હોય. એટલે એ પ્રમાણે બધું એટલે અહીંયા એ જ કે છે કે નિષ્પાપ એટલે અર્જુન વિશે કહે છે કે સત્વગુણ અન્ય ગુણો કરતા અધિક શુદ્ધ હોવાથી પ્રકાશ આપનારો છે અને મનુષ્યને સર્વ પાપમાંથી મુક્ત કરનારો. એટલે બેઝિકલી હવે એવું કહે છે કે સત્વગુણની અંદર જે માણસ અવસ્થિત રહેતો હોય, ટ્રાય કરતો હોય કે સત્વગુણની અંદર રહે, તો એની પોઝિશન શું હોય કે એનાથી એ જ્ઞાન અને પ્રકાશથી સત્વગુણ એટલે શુદ્ધ હોય, બરાબર, પવિત્ર હોય. એટલે એને લીધે આપણે એ પણ જોયા હતા કે આપણે શરીર 9 દ્વારોથી બનેલું છે. બરાબર. તો 9 દ્વારો બીકોઝ આપણે સત્વગુણની અંદર હોય તો એ પાયસ હોય અને એની એક્ટિવિટીઝ પાયસ હોય છે. તો એ બધા પવિત્ર હોય છે એટલે એને નોલેજ અને જ્ઞાનથી બદ્ધ થઈ જાય. પરંતુ એ પવિત્ર હોય છતાં પણ એ સુખ અને જ્ઞાનના ભાવથી બદ્ધ થઈ. જેવી રીતે બહુ ઇન્ટેલિજન્ટ હોય, જેવી રીતે સાયન્ટિસ્ટ હોય, કવિ હોય, તત્વચિંતકો હોય, એ બધા કેવું એમની લાઈફ થોડી ડિસિપ્લિન હોય. એમનું ખાવા પીવાનું અને બધું ડે ટુ ડે સ્કેડ્યુલ બધું પરફેક્ટ હોય. એટલે એને લીધે પણ છતાં બી એ સત્વ ગુણ બી એ શું કરે, જ્ઞાનથી લીધી અને
સુખના ભાવથી એ બંધ થઈ જાય છે. એટલે એ બી બંધન તો કરે જ છે. સત્વગુણ પણ તમને છૂટો નથી રાખતો, મતલબ લિબરેટેડ નહીં. સત્વગુણથી બી તમે બંધનમાં. સેમ વે એવી રીતે પછી રજોગુણ હોય. રજોગુણ હોય તો એનાથી શું થાય એ આપણે જોઈશું આગળના શ્લોકમાં. પણ રજોગુણ હોય તો વધારે એક્ટિવ અને આપણે 12-16 કલાક કામ કરતા હોય તો રજોગુણની ઉત્પત્તિ અમર્યાદિત ઈચ્છાઓ અને તૃષ્ણાને કારણે થાય છે. બરાબર. આપણી બહુ બધી ઈચ્છાઓ હોય, આપણા બહુ બધા ગોલ્સ હોય, તો એને અચીવ કરવા માટે આપણે શું કરીએ? રાત દિવસ મહેનત કરતા હોય. એટલે કે રજોગુણની અંદર આપણે તેનાથી શું થાય? જીવ કામ કર્મથી બંધ થઈ જાય છે. આપણે જોયું હતું ને 3જા, 4થા, 5મા અધ્યાયની અંદર કે જો આપણે આપણા કર્મો, સકામ કર્મ, નિષ્કામ કર્મ, અકર્મ, વિકર્મ, બહુ બધા ટાઈપના આપણે ડિફરન્શિએટ કરીને જોયા હતા. બરાબર. જો આપણો રજોગુણની અંદર વધારે ટાઈમ રહેતો હોય તો આપણા બધા કર્મો કેવા થશે? એ સકામ કર્મ. સકામ કર્મ એટલે બેઝિકલી શું? એ બાપને બંધન કરતા કરે. બરાબર. સારા કરીશું તો ઉપરના લોકની અંદર આપણને સારી ફેસિલિટીઝ મળશે. કારણ કે સ્વર્ગ લોક અને એનાથી જો ઉપરના લોક ત્યાં આગળ સેન્સ ગ્રેટિફિકેશન અહીંયા કરતા 1000 ગણી હોય. ત્યાં એમની લાઈફ પણ બહુ વધારે હોય અને એની સેન્સીસ પણ બહુ પાવરફુલ હોય આપણા કરતા. તો રજોગુણ સત્વગુણની અંદર હોય તો એ રીતે, અને રજોગુણની અંદર તો પછી ઉપર તો નહીં જવાય, પરંતુ આપણે આ પૃથ્વી લોક પર જ તમે એ કરીએ. પણ હવે બરાબર. અને તમોગુણ હોય તો શું થાય? તમોગુણ એટલે બેઝિકલી અજ્ઞાન, એટલે નોલેજ ના હોય એટલે પછી એ શું કરે? એને જ્ઞાન નહીં હોય. અવિદ્યા. અવિદ્યા એટલે શું કે શું મારે કરવું જોઈએ, શું નહીં કરવું જોઈએ, એનો અભાવને લીધે જીવોનો આ ગુણના પરિણામો શું હોય? તો કે ઉન્માદ, આળદ અને નિંદ્રા હોય છે. એટલે એકદમ એક્ટિવ બી નહીં હોય અને એકદમ બસ ખાઈ પીને પડી રહેવાનું. કોઈનો તો એનાથી મુક્તિ નથી. એનું રિઝલ્ટ શું? તો ગાંડપણ અને આળસુ. બરાબર. જે વધારે ઊંઘી રહેતા હોય, 10-10, 12-12 વાગ્યા સુધી ઊંઘી રહેતા હોય, તો આ મતલબ મેઇન ત્રણેય ગુણોની કેરેક્ટરિસ્ટિક આપણે જોઈ હતી. પછી આગળ જે એ કહે છે કે હે ભરત પુત્ર, સત્વગુણ માણસને સુખથી બાંધે છે, રજોગુણ કર્મથી બાંધે છે અને તમોગુણ જ્ઞાનને ટાંકીને પ્રમાદથી બાંધે છે. ઓકે. એટલે આપણે આ સેશન બી જોઈ લીધું હતું. પછી વ્યક્તિના અંદર ગુણના પ્રાધાન્યને ઓળખવું. હવે કેવી રીતે ઓળખવું? બરાબર. તો ક્યારેક શું થાય? મેં આગળ કીધું એ પ્રમાણે કે સત્વગુણ એકદમ પ્રભાવી હોય ત્યારે રજોગુણ અને તમોગુણને પરાસ્ત કરીને એ મુખ્ય બની જાય છે. અને કોઈક વખત રજોગુણ મુખ્ય થઈ જાય તો પેલા બે સત્વ અને તમોગુણને પરાસ્ત કરીને એ રજોગુણ મુખ્ય થાય છે. આ રીતે અંદર ઓલવેઝ ફાઇટિંગ ટગ ઓફ વોર હોય ને એના જેવું ચાલ્યા કરતું હોય. બરાબર. અને આ જો કે જ્યારે શરીરના સર્વ દ્વારો જ્ઞાનના પ્રકાશથી પ્રકાશિત થઈ જાય છે. બરાબર. આપણા 9 દ્વાર જે છે એમાં ઉપરના જે છે ને 2 આંખ, 2 કાન, નાક, પછી મોઢું, એ જે છે ઇનપુટ છે જેનાથી આપણે લેતા હોય છે બધું. બરાબર. જે રીતે આંખથી આપણે જોવાનું કામ કરીએ, કાનથી સાંભળવાનું કામ કરીએ, મોઢાથી ખાવાનું અન્ન લઈએ આપણે. બરાબર. તો એ શરીરના ઉપરના ભાગની અંદર જે છિદ્રો આવેલા છે, જે 9 દ્વાર જે છે એ ઇનપુટ છે. અને જે નીચેના જે 2 દ્વાર છે, મળદ્વાર અને જનનેન્દ્રિય, તો એ જે આઉટપુટ છે. તમે શું ઇનપુટ લીધું, તમે શું જોયું, શું તેના વિશે તમે શું ખાધું, શું સાંભળ્યું, એનું એન્ડ રિઝલ્ટ તમારું આ આઉટપુટ છે. તો આપણે શું કરીએ, શું ખાઈએ, શું એ બધું આ અલ્ટિમેટલી એની ઇફેક્ટ આખા બોડી ઉપર થતી હોય છે. તો અહીંયા એ છે કે જો વ્યક્તિ સત્વગુણની અંદર હોય તો બધા શરીરના બધા દ્વારો જે છે 9 દ્વાર, બરાબર, 2 આઉટપુટ અને બાકીના 7 ઇનપુટ, 9 દ્વારે પ્રકાશિત થઈ જાય છે. એ સત્વગુણ બેઝિકલી એટલે બહુ સારો એમ. ત્યારે રજોગુણ શું હોય? રજોગુણ અત્યંત આસક્તિ, સકામ કર્મ અને ઉગ્ર ઉદ્યમ, એટલે અનિયંત્રિત ઈચ્છાઓ અને લાલસાના લક્ષણો પ્રગટ થાય છે. તો આ રજોગુણમાં જે માણસ હોય ક્યારેય શાંત નહીં હોય, એકદમ મતલબ ઉગ્ર કર્મમાં વ્યસ્ત હોય. અને જે તમોગુણમાં હોય એ ઓલવેઝ ઇન્ટોક્સિકેશન ની અંદર હોય, ડ્રગ્સ એડિક્ટેડ હોય. બરાબર. તમોગુણની વૃદ્ધિ થાય ત્યારે અંધકાર, જડતા અને ઉન્માદ અને મોહ થાય છે. તો આપણે અહીંયા સુધી આપણે જોયું હતું
તો હવે બેઝિકલી આગળ આપણે જોવાનું છે કે ચોક્કસ 14 થી લઈને 18 ચોક્કસ ગુણોમાં કરેલા કર્મો અને મૃત્યુ. હવે આપણને ખબર છે કે આપણું મૃત્યુ તો નક્કી છે, ક્યારે આવવાનું એ નક્કી ખબર નથી. જીવનના કયા સ્ટેજની અંદર, સવારે હોય, રાત્રે હોય. આપણે જોયું ને હમણાં નરસિંહ અવતારની અંદર કે હિરણ્યકશિપુ એ તપશ્ચર્યા કરી હતી. શું શેના માટે તપશ્ચર્યા કરી હતી? કે એકદમ અમર થવા માટે. બ્રહ્માજીને એકદમ એને એટલું ઓસ્ટિરિટી કરી કે એનું આખું સ્કેલેટોન બચેલું હતું. ત્યાં સુધી એને એક પેલા અંગૂઠા પર ઉભા રહીને વર્ષો સુધી તપશ્ચર્યા કરી હતી. અને લાસ્ટમાં પછી બ્રહ્માજી પ્રસન્ન થયા અને કીધું, ભાઈ શું જોઈએ તને? કે મને અમર જોઈએ. કે અમરતા તો મારું પોતે હું નથી, તો પછી તને કેવી રીતે આપી? તો પછી એને પોતાનું દિમાગ ચલાવીને એવું બધું માગી લીધું કે નહીં, મને કોઈ પુરુષ મારી શકે નહીં, પ્રાણી મારી શકે નહીં, દિવસે નહીં, રાત્રે નહીં, અંદર નહીં, બહાર, ઘરની. તો એમ કરીને ટ્રાય કર્યું, પરંતુ ભગવાન તો કે ને કે જે છલ કરે એની અંદર ચેમ્પિયન કોણ છે? તો કૃષ્ણ ભગવાન છે. તો એવું અવતાર લીધું કે ઇવન બ્રહ્માજીએ બી વિચાર્યો નહીં હતો. બરાબર, નરસિંહ અવતાર. અને યોર ડિવોટી જે પ્રહલાદ નો જે ભરોસો હતો કે ભગવાન કણ ની અંદર છે. અને જયારે લાસ્ટમાં એટલું બધું પ્રયત્ન કર્યો હતો કે પ્રહલાદને મારવા માટે. શેના માટે? ભાઈ એ એકદમ ફિયરલેસલી કહેતો હતો કે નારાયણ સર્વસ્વ છે. અને એના પપ્પાને હિરણ્યકશિપુ એને એમ કહેતા હતા કે તમારે રિટાયર થઈને જવા જરૂર છે, તમારે જંગલમાં જતું રહેવું જોઈએ અને નારાયણને ભજવું જોઈએ. તો એટલે પછી એ ગુસ્સે થઈને મારવા માટે બહુ બધા પેંતરા કર્યા, પણ બધાની અંદર એ ફેલ જાય છે. ફાઇનલી એકદમ એ ફ્રસ્ટ્રેટ થાય છે. છેલ્લે કે તને આટલો બધો પ્રયત્ન કર્યો મારવા માટે, છતાં પણ તું મરતો કેમ નથી? તો કે મેં તમને કીધું ને કે બીકોઝ ઓફ વિષ્ણુ. તો કે ક્યાં છે તારો વિષ્ણુ? મને બતાવે. તો કે તમારો આ સવાલ જ ખોટો છે કે ક્યાં નથી એમ કઈ. તો કે ક્યાં નથી એટલે આ પિલરમાં છે? તો કે હા છે એમ. તો કે એટલે પછી ત્યાં એને એમની તલવારથી એ કરીને કે મારવા માટે, ત્યારે એ પછી નરસિંહ ભગવાન પિલરમાંથી પ્રકટ થાય છે અને પછી આપને ખબર છે કે હિરણ્યકશિપુનો વધ કરે છે. તો વસ્તુ એટલે એ જ છે કે મૃત્યુ કોઈને બી ગમે એટલો બુદ્ધિશાળી હોય, ગમે એટલો હિરણ્યકશિપુ જેવો હોય, બરાબર, એની પાસે પાવર હોય, બધા દેવતાઓ એનાથી ડરતા હોય, બધું હતું, પણ છતાં બી મૃત્યુ એને બી આવે. તો સેમ વે તો આપણા માટે પણ એ લાગુ પડે. તો મૃત્યુ તો આપણે કયા ગુણની અંદર હોય અને કયા ગુણમાં રહેવાથી, અને જો મૃત્યુ આવે તો શું ડેસ્ટિનેશન હોય, તો આ બધા શ્લોકો એના વિશે છે. બરાબર, તો આપણને થોડું આ ગાઈડલાઈન મળે કે ભાઈ આપણે કયા મોડની અંદર રહેવું જોઈએ. કારણ મૃત્યુ ગમે ત્યારે આવી શકે ને. નાનો બાળપણમાં બી આવી શકે, યુવાનીમાં બી આવી શકે, અને બુઢાપામાં તો આવવાનું છે. તો આપણે એની તૈયારી કરવા માટે આપણે આખી જિંદગીમાં પહેલેથી એઝ અર્લી એઝ પોસિબલ આપણે પ્રયત્ન ચાલુ કરી દેવો જોઈએ. તો અહીંયા એ કહે છે કે જ્યારે મનુષ્ય સત્વગુણની અંદર મૃત્યુ પામે છે, ત્યારે તેને મહર્ષિઓના ઉચ્ચતર વિશુદ્ધ લોકોની પ્રાપ્તિ થાય છે. એટલે અહીંયા એ જ કીધું છે કે જો તમે સત્વગુણની અંદર રહેવા આખી જિંદગી પ્રયત્ન કર્યો હોય, તો ડેફિનેટલી વૃદ્ધાવસ્થામાં બી તમે સત્વગુણ મેન્ટેન રહેવાના ચાન્સીસ છે. બરાબર, અને જો એની અંદર તમારું મૃત્યુ થાય તો ડેફિનેટલી એ અપર પ્લાનેટ્સ ની અંદર તમે જઈ શકો. બરાબર, સેમ વે રજોગુણની અંદર મૃત્યુ પામનાર મનુષ્ય સકામ કર્મ કરનારાઓમાં જન્મે છે, અને તમો ગુણમાં મરનાર મનુષ્ય પશુ યોનિની અંદર જન્મ ગ્રહણ છે. એટલે એકદમ વેરી મચ ક્લિયર કટ છે કે જો તમે તમો ગુણની અંદર રહેશો, બરાબર, તો તમો ગુણની અંદર શું કરવાથી તમો ગુણની અંદર આપણે એનાલિસિસ આપણે જાતે જ કરવાનું હોય છે કે ભાઈ ઇવન તમે જેમ જેમ આગળ સ્ટડી કરશો ને, તો ભક્તિશાસ્ત્રીની અંદર બધા ક્વેશ્ચન આખું એ છે કે આપણા વિશે સવાલ પૂછીને એને જવાબ આપીને આપણને ખબર પડે કે અત્યારે જે આપણો મૂળ જે છે સત્વગુણની અંદર છે કે રજોગુણની અંદર છે કે તમોગુણની અંદર છે. બરાબર, તો આપણે જાતે જ નક્કી કરી શકીએ. તો રજોગુણની અંદર મૃત્યુ પામે એ સકામ કર્મ, એટલે એ બહુ બધું તમે અર્થલી પ્લાનેટ પર જ તમારે આ પૃથ્વી લોક ઉપર જ તમે જન્મ મળી શકે. પરંતુ તમોગુણની અંદર હોય તો પશુ યોનિની અંદર, એટલે તમને મનુષ્ય જન્મ મળવાનો ચાન્સ નહીં. તમારો તમોગુણ હોય તો પશુ યોની એટલે જો આ ચિત્ર બધા બતાવ્યા છે ને એની અંદર કે કોઈ માણસ ઊંઘી જ રહેતો હોય, તો ઊંઘી રહેતો હોય તો શું બોર જે પેલું રીચ હોય ને એના નેક્સ્ટ જન્મ ડિગ્રેડ થઈને એને રીચ બને, એટલે બસ ખાઈ પીને ઊંઘી જ રહેવાનું. બરાબર,
સેમ વે પછી જે એક્સપોઝ કરતું હોય, જે કપડા ઓછામાં ઓછા પહેરતા હોય, આજકાલ તો મૂવીઝ ને બધાને ફેશન છે ને કે ઓછામાં ઓછા કપડા, તો જે પોતાના શરીરના પાર્ટને એક્સપોઝ કરે તેને ભગવાન આવતા જન્મમાં શું બનાવે? ટ્રી બનાવે, બરાબર? વૃક્ષ બનાવે. વૃક્ષ તો કપડા પહેરતું નથી અને ઠંડી, ગરમી, વરસાદ, બરાબર, એમ જ રહેતું હોય. સો ઇન શોર્ટ, તમે શું કરો, તમારું કોન્શિયસનેસ કેવું છે, તમારી લાઈફ કેવું છે, એના ઉપર તમારે આગળનો જન્મ મળવાના છે. અને જે નોનવેજ ખાતો હોય, બરાબર, આ રીતે માંસ કાપીને ખાતો હોય તો એને આવતા જન્મની અંદર લાયન કે ટાઈગર બનાવી દે. ઓકે, તો આ બધું ઇન શોર્ટ તમારી અત્યારની એક્ટિવિટીઝ એ તમારું ફ્યુચર નક્કી કરે છે. તો પુણ્ય કર્મનું ફળ શુદ્ધ હોય છે અને તેને સાત્વિક ગુણમય કહેવાય છે. આપણે ખબર ને, પુણ્ય કર્મ એટલે આપણે કોઈને તકલીફ નહીં આપીએ, આપણે યજ્ઞ કરીએ, દાન કરીએ, આપણે એમ માનીએ કે પેલું કે માનવ સેવા એ પ્રભુ સેવા, કોઈને દાબડા આપી દઈએ, કોઈને મદદ કરી દઈએ, અને એ ધેટ ઇઝ કોલ્ડ પુણ્ય કર. એ ડેફિનેટલી એની એ થોડું કમ્પેરેટિવ પેલા કરતા શુદ્ધ હોય, એને સાત્વિક ગુણમય કહેવાય. પરંતુ રજોગુણની અંદર કરેલું કર્મ દુઃખમાં પરિણમે છે અને તમો ગુણમાં કરેલા કર્મ મૂર્ખામીમાં પરિણમે છે. આ બધા ડિફરન્ટ તમે મોડની અંદર જે કર્યા હોય એ પ્રમાણે તમારું રિઝલ્ટ મળે છે, બરાબર? સાત્વિક ગુણમય હોય છે જે સારું રિઝલ્ટ આવે, પેલામાં થોડું દુઃખ હોય, અને તમો ગુણની અંદર તો મૂર્ખામીમાં પરિણમે છે, જે આપણે લાઈફ આપણું ડિગ્રેડ કરી શકે છે. તો સત્વગુણથી વાસ્તવિક જ્ઞાનનો વિકાસ થાય છે, રજોગુણથી લોભ ઉત્પન્ન થાય. હવે આ જે ત્રણેય ગુણોનું ઇફેક્ટ શું થાય એન્ડ રિઝલ્ટ? તો કે જ્ઞાનનો વિકાસ થાય સત્વગુણથી. રજોગુણથી શું થાય? લોભ, અને આપણે લોભી થાય માણસ. અને તમો ગુણથી શું થાય? પ્રમાદ, મોહ અને અજ્ઞાન. તો આ ત્રણ ચિત્ર જે બતાવ્યા છે, જે પહેલો જે એકદમ સ્માઇલિંગ ફેસ છે, બરાબર, એ હેપી છે, એટલે વાસ્તવિક જ્ઞાનનો વિકાસ થાય. અને રજોગુણો એટલે એ લોભ એટલે શું, મતલબ એ ક્યારે? અને જે તમો ગુણ વાળો તો એકદમ બિચારો દુઃખી આત્મા છે, પ્રમાદ, મોહ અને અજ્ઞાનથી ઉત્પન્ન થાય. ત્રણેય ગુણોના કર્મોના પરિણામો આપણે જોઈ લીધા, બરાબર? સત્વગુણની અંદર વાસ્તવિક જ્ઞાન વિકસે છે, એમાં બી એટલે કૃષ્ણ ભાવનામૃત સમાજને સાત્વિક ગુણ વિકસાવવામાં મદદ કરે છે. એટલે આપણે શું કામ પ્રીચિંગ, કૃષ્ણ ઇસ્કોન શું કામ કરે છે કે મેક્સિમમ લોકોને કૃષ્ણ આપે છે, બરાબર? કૃષ્ણ વિશે કોન્શિયસનેસ આપે છે કઈ રીતે. તો એનાથી શું થાય કે સાત્વિક ગુણ વિકસાવવામાં એ મદદ કરે છે. કારણ કે સારું વિચારો, સારું તમે પ્રસાદમ લેતા હોય, ટાઈમે ઊંઘતા હોય અને સાધના ભક્તિ કરતા હોય, તો ડેફિનેટલી એ સુખ, શાંતિ અને સમૃદ્ધિ આ જીવનની અંદર પામે. અને ડેફિનેટલી પછી એ આપણે જે રીતે જોયું, મૃત્યુ સમયે પણ એનું મેન્ટલ સ્ટેટ એ સત્વગુણની અંદર રહેવાના પ્રોબેબિલિટી વધી જતા હોય છે. જ્યારે રજોગુણ થી શું થાય? લોભ વિકસે છે, અને લોભી હંમેશા કોઈ પણ મર્યાદા વગર ઇન્દ્રિય પ્રસન્નતા માટે ઝંખતા કે ન સુખ કે આ ઓલવેઝ મતલબ પ્લાનિંગ જ કરતા હોય, ક્યારે એને સેટિસ્ફેક્શન કે મનની શાંતિ મળતી નથી રજોગુણમાં જે હોય. અને જે અજ્ઞાની હોય, જે તમો ગુણની અંદર હોય, એ નાનપણ અને મૂર્ખતા વિકસે છે, અને કોઈ જ્ઞાન નથી, બે જવાબદાર અને વસ્તુઓને જેમ તેમ જોઈ શકતા નથી, અને વ્યવસ્થિત વ્યથિત હોવાને કારણે નશાનો ફાઇનલી આશ્રય લે છે. તો આપણે આ ત્રણેય ગુણોની એન્ડ રિઝલ્ટ જોયું, બરાબર? તો હવે શું છે કે સત્વગુણી મનુષ્ય ક્રમશઃ ઉપર ઉચ્ચતર લોકોમાં જાય છે. જેવું આ પ્લેન ટેક ઓફ કરે ને ઉપર આકાશમાં, સેમ વે આપણે પૃથ્વી લોક ઉપર હોય, અને જો તમે સત્વગુણની અંદર રહ્યા આખી જિંદગી, તો તમે ઉચ્ચતર લોકોની અંદર અપ ટુ બ્રહ્મા, બરાબર, મેક્સિમમ એટલે બ્રહ્મલોક, સત્યલોક જે કે. અને જે લોકો રજોગુણી હોય એ ક્યારે પૃથ્વી ઉપર જ રહે. જ્યારે જે ગુણાજનક અને તમોગુણની અંદર હોય એ ક્યાં જાય? પાતાળમાં જાય, બરાબર, અથવા હેલિસ પ્લાનેટ જે નરક લોકની અંદર, બરાબર, નરકમાં જાય છે. તો હવે ભગવાન આપણને એક આ ત્રણ વસ્તુ, ત્રણેય ગુણો વિશે આપણે નોલેજ આપી દીધું, બરાબર, એની ઇફેક્ટ આપી દીધી, અને એનું ડેસ્ટિનેશન કહી દીધું. તો હવે આપણને ખબર પડી ગઈ કે આ સત્વગુણથી આ મને મળી શકે, રજોગુણથી આ આવી શકે, અને તમોગુણથી મને આ થવાનું છે. તો પછી મારો પ્રયત્ન શું હોવો જોઈએ કે આ ત્રણેય ગુણોથી, કારણ આપણે જોયું કે ત્રણેય ગુણો બાંધે જ છે, બરાબર? ઓકે, તો બંધન એટલે શું? બંધન તો બંધન જ. તમે સોનાની હથકડી પહેરાવો કે ચાંદીની હથકડી પહેરાવો કે લોખંડની હથકડી, હથકડી તો હથકડી જ છે, બરાબર? હથકડી ખોલવી,
આઈડિયલ વસ્તુ શું હોવી જોઈએ? ભાઈ મને બધાનું આવું જ જોઈએ, મને સોનાની હથકડી બી નહીં જોઈએ, ચાંદીની બી નહીં જોઈએ અને લોખંડની બી નહીં જોઈએ. તો એના માટે મારે શું કરવું એ હવે આગળ ભગવાન કહે છે. જ્યારે કોઈ મનુષ્ય સારી રીતે જાણી લે છે કે સર્વ કાર્યોમાં પ્રકૃતિના 3 ગુણો સિવાય અન્ય કોઈ કરતા નથી તથા તે પરમેશ્વરને જાણી લે છે કે જેઓ આ ત્રણેય ગુણોથી પર છે, બરાબર, ત્યારે તે મારા દિવ્ય સ્વભાવને પ્રાપ્ત કરે છે. આગળ બી ભગવાને કીધું જ છે ને કે જે યથામામ પ્રપદ્યંતે, પછી જે મતલબ અને જે કહે ને કે પ્રકૃતિ આપણે ભગવાન ગુણાધીશ છે, ગુણાતીત છે, તો આપણે એની પાસે જવું હોય તો આપણે પણ આ ગુણોથી પર થઈને પર જવું જોઈએ, તો આપણે એમના દિવ્ય સ્વભાવને પ્રાપ્ત કરી શકીએ છીએ. અને આનો એક જ રસ્તો કે બધા આપણા જે કર્મો જે છે એ કર્મોને આપણે અકર્મની અંદર કન્વર્ટ કરતા શીખી લેવું જોઈએ. બાકી સકામ કર્મ બી બાંધે અને વિકર્મ તો ડેફિનેટલી આપણે નરકમાં આપણે લઈ જાય છે. તો આપણે સારા કર્મ બી નહીં કરવાના, ખરાબ બી નહીં કરવા. કેવા કર્મ કરવાના? અકર્મ. અકર્મ એટલે કૃષ્ણ ભાવના ની અંદર જે કીધું ને શ્રીલા પ્રભુપાદ એ રીતે કરે તો પછી આપણે સ્લોલી આપણું એ થાય ને ભગવાનને આપણે એચીવ કરી શકીએ. તો વાસ્તવિક જ્ઞાનનો મંચ એટલે સાચા આધ્યાત્મિક ગુરુ કોણ છે? કૃષ્ણ છે. કારણ બધાનો મૂળ કોણ છે? કૃષ્ણ છે. અને આપણે જોયું છે કે મેઇન જે 4 પરંપરાઓ જે છે અલ્ટિમેટલી, બરાબર, એ ફાઇનલી કનેક્ટેડ વિથ કૃષ્ણ. જેવું કે બ્રહ્મા, પછી શ્રી અને રુદ્ર અને 4 કુમારો, જે ઓથોરાઇઝ 4 પરંપરા જે ગુરુ પરંપરાઓ છે. તો આપણે કોઈ પણ એક પરંપરા જે 4 માંથી જે ઓથોરાઇઝ છે, જે અલ્ટિમેટલી કનેક્ટ વિથ ધ સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડ કૃષ્ણ, એને આપણે સેન્ટર લઈએ, એને આપણે સરેન્ડર થઈએ, તો પછી આપણે ધીરે ધીરે આ ત્રણેય ગુણોથી આપણે ઉપર જઈને સર્વોચ્ચ ભગવાન જે ગુણોથી ઉપર છે એમના અને જે ત્રણેય ગુણોને કંટ્રોલ બી કરે છે ત્યાં આપણે જઈ શકીએ. તો એના માટે એક જ વસ્તુ કે ભક્તિ. અને ભક્તિ કેવી રીતે કરાય? આધ્યાત્મિક ગુરુના માર્ગદર્શન હેઠળ. અને આધ્યાત્મિક ગુરુ માર્ગદર્શન પેલું કે ને કે મરસી ભક્તિલતા બીજ, ગુરુ કૃષ્ણ પ્રસાદે પાએ ભક્તિલતા બીજ. આપણે ભક્તિનું લતા બીજ જે પ્રાપ્ત કરવું હોય, બરાબર, તો આ બે ની મરસી હોવી જોઈએ. કૃષ્ણ અને ગુરુની મરસી હોય તો આપણને ભક્તિલતા બીજ. અને પછી એને કેવી રીતે ગ્રો કરવાનું? તો સતત શ્રવણમ, બરાબર, શ્રવણ કરીને શ્રવણમ સ્મરણમ, જે નવધા ભક્તિ જે પ્રહલાદ મહારાજ જે આપી છે ને 9 સ્ટેજીસ, બરાબર, શ્રવણમ સ્મરણમ, બરાબર, અને પછી વંદનમ, આત્મનિવેદમ અને લાસ્ટમાં આત્મનિવેદન. તો 9 સ્ટેજીસ ઓફ ધ ભક્તિ જે છે પ્રહલાદ મહારાજે, એ 9 માંથી કોઈ પણ એક પણ પકડી લઈએ આપણે તો આપણે ભગવાન સુધી જઈ શકીએ. તો આ જે બધી હથકડીમાંથી તોડીને આપણે આગળ ક્યાં જવાનું છે કે જ્યારે દેહધારી જીવ શરીર સાથે સંકળાયેલા આ ત્રણેય ગુણોને ઓળંગી જવા સમર્થ થાય ત્યારે તે જન્મ, મૃત્યુ, જરા અને વ્યાધિ ના કષ્ટોમાંથી મુક્ત થઈ શકે છે અને આ જીવનમાં જ અમૃત ભોગવી શકે છે. બરાબર? તો આપણા બધા કર્મોને આપણે સ્પિરિચ્યુઅલાઇઝ કરવાના છે, કૃષ્ણ કોન્શિયસ કરવાના છે. તો પછી આપણે આ જીવનની અંદર જ આપણે બધું જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિમાંથી મુક્ત થઈને આપણે નેક્સ્ટ ભગવાનના ધામમાં જઈ શકીએ. હવે અર્જુન શું પૂછે છે? અર્જુને પૂછ્યું, હે મારા પ્રિય પ્રભુ, જે મનુષ્ય આ ત્રણેય ગુણોથી પર થયેલો છે તેને કયા લક્ષણ વડે જાણી શકાય? તેનું આચરણ કેવું હોય છે અને તે પ્રકૃતિના ગુણોને કેવી રીતે ઓળંગી જાય છે? અગેન અર્જુન આ પ્રશ્ન પૂછે છે. જે રીતે સેકન્ડ ચેપ્ટર ની અંદર સ્થિત પ્રજ્ઞના લક્ષણો પૂછેલા ને, સ્થિત પ્રજ્ઞ કે આ ભાષા કેવી રીતે બોલે છે, કેવી રીતે ચાલે છે, અને કેવી રીતે આપણે ખબર પડે કે આ સ્થિત પ્રજ્ઞ છે. સેમ વે અહીંયા એક ટાઈપનો પ્રશ્ન અર્જુન અગેન પૂછે છે કે જે મનુષ્ય આ ત્રણેય ગુણોથી પર થઈ ગયો છે તો આપણે એને કેવી રીતે ઓળખી શકાય? એના લક્ષણો કેવી રહે, એની કેરેક્ટરિસ્ટિક કેવી હોય, એ રીતે ખબર પડે કે આ માણસ ત્રણેય ગુણોથી પર થઈ ગયો છે. પછી એનું આચરણ, એનું બિહેવિયર કેવું હોય છે અને પ્રકૃતિના ગુણોને કેવી રીતે તે ઓળંગી જાય છે. અને પ્રોસેસ બી પૂછી દીધી કે ઓળંગવાની પ્રોસેસ શું છે. તો
અર્જુનના પ્રશ્ન એક, તો કે શું જે ગુણોથી પર છે તેના લક્ષણો શું છે, બીજું તેનું વર્તન કેવું છે, અને ત્રીજું તે કેવી રીતે ગુણોને પાર કરે છે. તો એ આગળ ભગવાન શું કહે છે, તો કે ગુણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે પાંડુ પુત્ર, જે મનુષ્ય પ્રકાશ, આસક્તિ તથા મોહ ઉપસ્થિત હોય ત્યારે તેમની ઘૃણા કરતો નથી. એટલે શું કે મતલબ કોઈની ઘૃણા બી નહીં કરવાની અને કોઈની આકાંક્ષા બી નહીં કરવાની. એટલે ઠીક છે, અને તેની આકાંક્ષા બી રાખતું નથી. અને જે ભૌતિક ગુણોની આ સર્વ પ્રતિક્રિયાઓ પ્રત્યે નિશ્ચલ તથા અવિચલિત રહે છે અને કેવળ ગુણો જ ક્રિયાશીલ હોય છે એમ જાણીને તટસ્થ અને ગુણાતીત રહે છે. જે પોતાની અંદર સ્થિત હોય છે તે સુખ દુઃખને સમાન ગણે છે. જે માટીના ઢેફાને, પથ્થરને અને સોનાની લગડીને સમાન દ્રષ્ટિથી દેખે છે. જે અનુકૂળ અને પ્રતિકૂળ પ્રતિ સમાન રહે છે. જે ધીર છે, જે પ્રશંસા અને બદનામીમાં, મતલબ મિત્ર શત્રુ, માન અપમાન, બરાબર, પછી પ્રતિકૂળ સંજોગો, અનુકૂળ સંજોગો, બરાબર, માત્રા સ્પર્શાસ્તુ કૌંતેય, આગળ બી સેકન્ડ ચેપ્ટર ની અંદર પણ આવી ને સેમ વે એ ટાઈપના જ શ્લોક છે. અને બીજું 12મા અધ્યાયની અંદર પણ ભક્તના જે ગુણો હતા ને, ભક્તની ક્વોલિટીઝ, જે 26 ક્વોલિટીઝ હતી, એની અંદર પણ આ બધા સેમ ભક્તોની ગુણ આવી ગયા. કે જે કૃષ્ણ કોન્શિયસમાં હોય, જે ભગવાનના પ્યોર ડિવોટીઝ હોય, એની અંદર ડેફિનેટલી આ બધા ગુણો હોય જ. બરાબર, કોઈને મતલબ દ્વેષ નહીં કરે, અદ્વેષ્ટા સર્વભૂતાનામ. એવું નહીં ખાલી મનુષ્ય પ્રત્યે, દરેક કોઈ પણ પશુ પક્ષી બધાની સાથે અદ્વેષ્ટા, અને બધાની સાથે એ આઉટર કવરિંગ નથી હોતો, અંદર રહેલા પરમાત્માને જોઈને એ પ્રમાણે પછી એ બિહેવ કરે છે. ઠીક છે. માન અને અપમાનમાં સમાન ભાવે રહે છે. તે શત્રુ તથા મિત્ર પ્રતિ સમાન વ્યવહાર રાખે છે. અને જેણે સર્વ દુન્મયી કાર્યોનો પરિત્યાગ કર્યો છે, એટલે દુન્મયી કાર્યોનો, બરાબર, એનો પરિત્યાગ કર્યો છે, આવા મનુષ્યને પ્રકૃતિના ગુણોથી પર માનવો જોઈએ. તો આવા માણસો તો કોણ હોય? નારદ જેવા છે, અથવા તો પછી જે આપણા શ્રીલા પ્રભુપાદ છે, જે પ્યોર ડિવોટીસ છે, ગોસ્વામી છે, તો એવા કે જેમણે મતલબ એમની પાસે બધું હતું, છતાંય બધું છોડીને ભગવાનના સેવામાં લાગી ગયા હતા. અને કૃષ્ણ કોન્શિયસનેસ પ્રીચિંગ અને એમના ગુરુની જે આદેશ હતો એ પ્રમાણે એમની લાઈફ આખી સ્પેન્ડ કરી. જે મનુષ્ય સર્વ સંજોગોમાં ચૂક્યા વગર મારી અવિચળ ભક્તિમાં પરોવેલો રહે છે. ભક્તિ અને પાછી અવિચળ, બરાબર, અવ્યાભિચારીણી, આગળ બી આવી ગયું હતું, બરાબર. ભક્ત કોને કહેવાય? તો એમાં પણ આ વસ્તુ, આ શબ્દ આવી ગયો ને, અવ્યાભિચારીણ ભક્તિ યોગેન સેવતે. તે તરત જ ભૌતિક પ્રકૃતિના ગુણોને ઓળંગી જાય છે અને તે રીતે બ્રહ્મપદ સુધી પહોંચી જાય છે. બરાબર. આ જે ચિત્ર જે છે એ પ્રહલાદ મહારાજ જયારે એમને પ્લેન લેવા આવે છે ને, કે ચાલો વૈકુંઠમાં તમારે આવવાનું છે, તો એનું છે. અને પછી તરત જ પૂછે કે મારી મમ્મી, જેના થકી, જેની પ્રેરણાથી મેં કર્યું હતું, બરાબર, ભગવાનને પ્લીઝ કરવા, આપણે ખબર છે ધ્રુવ મહારાજની સ્ટોરી. તો તરત જ એમણે કીધું કે તારે તમારા મમ્મી પ્લેન ઓલરેડી પાછળ જ છે. તો મતલબ જે ભક્ત હોય ને, એ ભક્ત ખાલી પોતાનો નહીં, આના આખા કુટુંબનું, બધાનું ઉદ્ધાર કરી દેતો હોય છે. એવી રીતે સેમ વે આપણે નરસિંહ જયારે હિરણ્યકશિપુનું મતલબ એ થઈ ગયો, વધ થઈ ગયા પછી, જયારે નરસિંહ ભગવાન એકદમ ગુસ્સામાં હતા, એમનો ગુસ્સો શાંત કરવા બધાએ પ્રયત્ન કર્યો, બ્રહ્માજીએ, શિવજીએ, ઇવન લક્ષ્મી દેવી, એમણે તો ના જ પાડી કે આ મારા હસબન્ડ નથી, કે આમને આવી રીતે તમે ક્યારે જોયા નથી એમને. તો કોઈથી એમનો ગુસ્સો શાંત થતો નતો. ત્યારે બ્રહ્માજીએ પ્રહલાદ મહારાજને કીધું કે જાઓ, તમારે હવે તમારે જ જવું પડશે અને એમનો ક્રોધ શાંત કરો તમે. ત્યાર પછી પ્રહલાદ મહારાજ એમને પાસે જઈને પ્રે કરે છે. બહુ સરસ મજાની પ્રહલાદ મહારાજની પ્રે છે. અને પછી નરસિંહ ભગવાનનો ગુસ્સો શાંત થાય છે અને એમના હાથ એકદમ પેલા નાનું સિંહનું બચ્ચું ને કેવું સિંહણ એ કરે છે, એ રીતે એ કરે છે, બરાબર, સ્પેસિફાઈ કરે છે. મતલબ તો ઇન શોર્ટ, અવ્યાભિચારીણી ભક્તિ યોગ. એનાથી જ આ તમે ભૌતિક પ્રકૃતિના ત્રણેય ગુણોને ઓળંગી શકાય છે અને પછી બ્રહ્મપદ સુધી બી પહોંચી શકાય છે. તો આના બહુ બધા એક્ઝામ્પલ્સ છે.
યોર ડિવોટીઝ. તો ભગવાન શ્રી કૃષ્ણ ત્રીજા પ્રશ્નનો જવાબ આપે છે તો કે ગુણાતીત થવાની પદ્ધતિ. બરાબર, ઉદાહરણ અહીંયા જો શીલા પ્રભુપાદનું આપ્યું છે. ગુણોને કેવી રીતે પાર કરવું? તો ગુણોને પાર કરવું હોય તો કે એક જ રસ્તો, સંપૂર્ણ ભક્તિમય સેવામાં વ્યસ્ત રહેવું જોઈએ, તમામ સંજોગોમાં દ્રઢ રહેવું જોઈએ. લાઈફની અંદર ગમે એવી પરિસ્થિતિ આવે તો પણ ભક્તિ અને ભગવાન પરનો વિશ્વાસ ક્યારેય ઓછો થવો નહીં જોઈએ. આપણે ખબર છે કુંતી મહારાણીની પ્રાર્થના, બરાબર, શ્રીમદ ભાગવતમના પહેલા સ્કંદમાં 8મા ચેપ્ટરની અંદર બહુ સરસ કુંતી સ્તુતિ આવે છે. એની અંદર પણ એ છે કે આપણે બધાને ખબર છે કુંતી મહારાણીના જીવન આખા જીવનની અંદર રાઈટ ફ્રોમ એમના જ્યારે કુંવારા હતા ત્યારથી લઈને જ્યારે આ બધું એટલા બધા પ્રોબ્લેમ્સ આવ્યા અને છેલ્લે બધા પાંડવોના પુત્રોને પણ ઊંઘમાં મારી નાખ્યા અને ત્યાર પછી છેલ્લે જ્યારે ભગવાન જવાના હોય ત્યાર પછી એ આખી પ્રે કરે છે અને એની અંદર આખું બધા કયા પ્રસંગોમાં ભગવાને એમને સાથ આપ્યો હતો અને એમના એ કરે છે બધું આખું યાદ કરીને એક ગ્રેટિટ્યુડ વ્યક્ત કરે છે. બરાબર, કૃતજ્ઞતા ભાવ કે ભાઈ તમે મને આટલા તકલીફથી દરેક વખતે તમે મને બચાવી છે. ઓકે, તો એ કહ્યું છે કે દરેક આ જે બધી જે વિપત્તિઓ હતી એ મને પાછી ને પાછી આવે. શું કામ? કે વિપત્તિઓ જ્યારે વિપત્તિઓ હતી ત્યારે તમે અમારા વચ્ચે હતા. સો અને ભગવાનનું સાનિધ્ય મતલબ વિપત્તિની અંદર પણ પ્યોર ડિવોટી અહેસાસ કરે છે અને એ જ કે તમારું સાનિધ્ય એટલે જન્મ મરણથી મુક્તિ. બરાબર, તો આ કુંતી મહારાણીની પ્રાર્થના. તો એટલે સંપૂર્ણ ભક્તિમય સેવામાં વ્યસ્ત રહે તો આ થાય અને તમામ સંજોગોમાં દ્રઢ. અને બીજું આપણે ગજેન્દ્રની જે સ્તુતિ છે એ પણ ગજેન્દ્રનો પ્રીવિયસ જન્મ જે હતો એ ઇન્દ્રદુમ્ન રાજા હતો. બરાબર, તે વખતે એમની જે સ્તુતિ ને બધું એ ભક્ત હતો. બરાબર, પણ બીકોઝ ઓફ સમ રીઝન એને હાથીનું શરીર એ કરવું પડ્યું. તો એ વખતે બી એમને ગયા જન્મની અંદર જે સ્તુતિ કરેલી હતી એ સ્તુતિ એમને એકદમ જયારે ખરેખર તકલીફના જયારે કોઈ રસ્તો જ નહીં હતો ત્યારે એમને એ યાદ આવ્યું અને ભગવાને ખાલી એક કમળ જે ત્યાં નજીક હતું એ કમળ ઓફર કરીને સ્તુતિ કરી તો તરત ભગવાન તરત જ આવીને એમને ગજેન્દ્રનો આપણે પેલા મગજના એમાંથી બચાવેલા હતા. તો આવા ભાગવતમની અંદર બહુ બધા એક્ઝામ્પલ્સ છે. બરાબર, કે ભગવાન ઓલવેઝ ભક્તને ક્યારે પણ પ્રોટેક્ટ મતલબ 100% ભક્તનો વિશ્વાસ બી હોવો જોઈએ ભગવાન ઉપર અને ભગવાન પ્રોટેક્ટ કરતા જ હોય છે. બરાબર, પછી અને હું જ તે નિર્વિશેષ બ્રહ્મનો આશ્રય છે અને આશ્રય છું કે જે અમર્ત્ય, અવિનાશી અને સનાતન છે અને અંતિમ સુખની સ્વાભાવિક સ્થિતિ છે. એટલે આ બ્રહ્મણો અહીં પ્રતિષ્ઠા. એટલે આપણે જે માયાવાદી લોકો જે કહે ને કે શું લાઈટ ખાલી બ્રહ્મ, તો પણ ખરેખર એ બ્રહ્મ બી ક્યાંથી આવ્યું છે? એ ભગવાનના શરીરનું જ તેજ છે. તો જે અમર્ત્ય, અવિનાશી અને સનાતન છે અને અંતિમ સુખની સ્વાભાવિક સ્થિતિ છે. આપણે જેવી લાઈટ સ્વિચ ઓન કરીએ એટલે લાઈટ ચાલુ થાય ને એવી રીતે એનો સોર્સ કોણ છે? ઇલેક્ટ્રિસિટી, શક્તિ. તો ભક્તિ સેવા એ સૌથી સુરક્ષિત સ્થિતિ છે. બરાબર, જે કૃષ્ણ કોન્સેપ્ટની અંદર જો ડિવોટી બધું સંકીર્તન કરે છે તો એનાથી શું થાય? તો કે બ્રહ્મ સાક્ષાત્કારની તમામ લાક્ષણિકતાઓ સંદર્ભ તત્પર્ય ઉપનિષદ એ ઉલ્લેખ એમાં કરે છે કે પુરુષોત્તમ ભગવાન એ બધા આનંદની નો જળાશય છે. કારણ કે બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન ની તમે સેવામાં કરો એટલે તમને મેક્સિમમ બેનિફિટ મતલબ આનંદ મળે તમે એ કરો. અને જ્યારે કોઈ આ સમજે ત્યારે તે ખરેખર ગુણાતીત આનંદી બની જાય છે અને ભગવાનના 6 ઐશ્વર્યોથી ભરેલા છે. આપણે ખબર છે ભગવાન 6 ઐશ્વર્યોથી ભરપૂર છે, અનલિમિટેડ ઐશ્વર્ય અને એનું રેસિપ્રોકેશન ભગવાન ઓલવેઝ કરતા હોય છે. આપણે સુદામાનું એક્ઝામ્પલ જોતા હોય છે. બરાબર, એમણે કશું માંગ્યું નથી છતાં પણ ભગવાને બધું આપી દીધું. આમ અનંતકાળ અવિનાશીતા અને અંતિમ સુખ જેવા બ્રહ્મની અનુભૂતિમાં સમાવિષ્ટ થાય છે. ભક્તિ સેવા કેવી રીતે મદદ એટલે આખું આ કનેક્ટિંગ થાય છે. બરાબર, જીવાત્મા બ્રહ્મ સ્વભાવમાં હોવા છતાં તેને ભૌતિક પ્રકૃતિ પર સ્વામી બનવાની ઈચ્છા ધરાવે છે. આનંદ કરવાની ઈચ્છા તેને નરકમાં લઈ જાય છે અને સાથે જોડાણ કરવાથી એ અલ્ટિમેટલી શું થાય છે?
વિશ્વ પર પ્રભુત્વ મેળવવાની ઈચ્છા બનાવે છે. એટલે આ 14મા અધ્યાયનું આખું સ્ટોરી આ રીતે છે, ગ્રાફિકલ પ્રેઝન્ટેશન. તો ભક્તિ સેવા કેવી રીતે મદદ કરે છે કે અલ્ટિમેટલી ગુણાતીત સ્થિતિમાં જવા માટે સ્ટેપ બાય સ્ટેપ તમારે આ રીતે પર જઈ શકે. અને ભક્તિના 9 પ્રક્રિયાઓથી નો અભ્યાસ કરવાથી ધીરે ધીરે તમે ભૌતિક પ્રકૃતિને નિયંત્રણ કરવાની તેની ગેરકાયદેસર ઈચ્છાઓ દૂર થઈને છેલ્લે તમે ગુણાતીત સ્થિતિ અચીવ કરી શકો છો. તો 14મો અધ્યાય આપણે અહીંયા કમ્પ્લીટ થાય છે. બરાબર. આપણે 1 થી લઈને 4 માં જીવાત્માનું બંધન અને મુક્તિ એ આપણે જોયું હતું. અને 5 થી લઈને 9 ત્રણેય ગુણો દ્વારા શુદ્ધ આત્માના બંધનનું વર્ણન. બરાબર. ડિફરન્ટ ગુણો દ્વારા કઈ કઈ રીતે એ થાય. અને 10 થી લઈને 13 સુધી અંદર સર્વોચ્ચ વ્યક્તિની અંદર સર્વોચ્ચતાના ગુણને માન્યતા આપેલી. અને પછી 14 થી 18 માં ગુણોમાં કર્મો અને મૃત્યુ. બરાબર. એનું ડેસ્ટિનેશન અને કયા કયા ડિફરન્ટ કર્મોની અંદર એ એનું રિઝલ્ટ શું હોય. અને આ બધા ગુણોથી આગળ વધે તો શું થાય એ આપણે હરે કૃષ્ણ.